હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આઈરિચ કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર. મિત્રો, આજે આપણે બનાવીએ છીએ મોમોસ અને મોમોસની ચટણી. મોમોસ બનાવવા માટે આપણે જોશે મેં કોબી બારીક ખમણી નાખેલું છે, આ ગાજરને મેં ખમણી નાખેલું છે, આ બારીક મેં શિમલા મિર્ચ લીધેલું છે, આને મેં બારીક સુધારી લીધેલું છે. આ આપણે જે તીખાનો પાવડર છે એ છે તીખાને અને આ તીખું મરચું છે એ પણ એમાં જોશે. અને આ મેંદા 1 વાટકી આ મેંદાનો લોટ મેં લીધેલો છે અને પાણી આપણે આટલી વસ્તુ અને તેલ જોશે. અને ચટણી બનાવવા માટે આપણે જોશે લસણની નાની મેં આ બારીક સુધારેલું લસણ છે, નિમક છે, ખાંડ છે 2 ચમચી, લાલ મરચું પાવડર છે, કાશ્મીરી લાલ મરચું પાવડર છે અને 2 ચમચી વિનેગર છે. વિનેગર ન હોય તો આપણે લીંબુનો રસ પણ નાખી શકીએ છીએ. અને 2 મોટા ટમેટાં મેં સુધારી લીધેલા છે અને 7 થી 8 નંગ મરચાં છે, લાલ મરચું સૂકેલું છે. એને આપણે સૌથી પહેલાં આપણે હવે આની ચટણી બનાવી લેશું. ચટણી બનાવવામાં પહેલાં આપણે આ મરચાંને બાફી લેશું. મરચાંને ને ટમેટાને ગરમ પાણીમાં નાખી દેશું જેથી સોફ્ટ થઈ જાય, એકદમ સરસ પોચા થઈ જાય. આપણે આને પહેલાં ગરમ પાણીમાં પલાળવાની જરૂર નથી. મરચાંને ગરમ પાણીમાં આમાં સાથે સરસ થઈ જશે પોચા. તો આપણે પાણી ગરમ થાય એટલે આપણે આને આમાં થવા દેશું. આવી રીતે હવે એને આપણે ડીશ ઢાંકીને રાખી દઈશું. અને હવે આપણે આ જે અંદરના શાકભાજી છે સ્ટફિંગ આપણે બનાવવાનું એને આપણે એક બાઉલમાં લઈ લેશું. હવે સૌથી પહેલાં આપણે આ જે કોબી છે એને આ પત્તા કોબી છે એને આમાં આપણે જવા દેશું. અને આ ગાજર ખમણેલું છે એને પણ આમાં જવા દેશું. અને આ કેપ્સિકમ છે એને પણ આમાં જવા દેશું. હવે આપણે આમાં નિમક નાખીને રાખી દઈશું જેથી આમાંથી પાણી હોય તે છૂટું પડી જશે. આવી રીતે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું ડીશ ઢાંકીને. મિત્રો, આપણે હવે આપણું એમાં નિમક નાખીને મિક્સ કરીને મૂકી દીધું છે. ત્યાં સુધીમાં આપણે મેંદાનો લોટ જે મોમોસનો બનાવવાનો છે એને બાંધી લેશું. એમાં આપણે થોડું નિમક થવા દઈશું, થોડું નિમક અને થોડું 1 ચમચી જેટલું તેલ નાખીશું. આવી રીતે મિક્સ કરી લેશું. આને આપણે રોટલી જેવો લોટ બાંધવાનો છે.
મિત્રો આપણે લોટને બાંધી લીધો છે, આટલો સરસ સોફ્ટ લોટ આપણે બાંધવાનો છે અને હવે આપણે આને થોડો રેસ્ટ આપીશું, ડીશને ઢાંકીને આપણે રાખી દઈશું. ત્યાં સુધીમાં હવે આપણે આ ચટણીનું જોઈ લેશું. સરસ સોફ્ટ થઈ ગયા છે. આવી રીતે આપણે છાલ ઉતારવાની છે આની, આસાનીથી છાલ ઉતરી જશે. હવે આપણે આને લઈ લેશું. આપણે આ બોલમાં એને લઈ લેશું. આવી રીતે બધાની છાલ કાઢીને એમાં આ બોલમાં આપણે કાઢી લેશું. ગરમ હોય ત્યારે જ નીકળી જાય આની છાલ. ગરમમાં જ આપણે છાલને કાઢી લેવાની છે. આવી રીતે બધા કાઢી લેશું. મિત્રો આપણે આમાં છાલને કાઢી લીધેલી છે અને મરચાંના ઉપરના દાંડલા પણ કાઢેલા છે. હવે આપણે આને હવે ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં હવે આપણે આ જે સુધા શાકભાજી છે એને પાણી એમાંથી કાઢી નાખીશું. નિમક આપણે એટલે જ નાખેલું હોય, આમાંથી પાણીનો ભાગ બધો કાઢી નાખવાનો છે. એટલે આને કપડામાં બાંધીને પણ તમે પાણી કાઢી શકો છો અને હું આવી રીતે નોર્મલ આમ હાથેથી આમ દબાવીને આવી રીતે પાણી કાઢીશ. આવી રીતે કરશો એટલે બધું પાણી નીકળી જશે. આપણે આવી રીતે બધું પાણી કાઢી નાખવાનું છે દબાવીને. મિત્રો મેં આમાંથી બધું પાણી આવી રીતે બધું કાઢી લીધેલું છે. આટલું પાણી નીકળેલું છે. હવે આપણે આમાં જરા પણ પાણી નથી, એકદમ સરસ કોરું થઈ ગયું છે. મોમોસનું સ્ટફિંગ આવી રીતે જ બનાવવાનું. આને એક બાજુ જવા દેશું અને હવે આપણે આમાં આ જે મરી પાવડર છે એ આમાં નાખી દઈશું અને નિમક આપણે આમાં નાખેલું જ છે પણ થોડું જે ચૂટકી એક નિમક પણ નાખી દઈએ અને આ લસણની નાની બારીક કટ કરેલ છે એ પણ એમાં થવા દેશું અને આદું પણ થવા દેશું અને આ તીખા મરચાં છે એ પણ આમાં જવા દેશું. આપણે આમાં આપણા તીખું જેવું આપણે ખાતા હોય એ પ્રમાણે આપણે બધું આમાં નાખવાનું છે. વધારે તીખું ખાતા હોય તો વધારે તીખા મરચાં નાખવાના. આવી રીતે હવે આને મિક્સ કરી લેશું. આદુ, લસણ, તીખા મરચાં એ આપણા ટેસ્ટ પ્રમાણે આપણે નાખી શકીએ છીએ. આ આપણા મોમોસનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એક બાજુ રાખી દઈશું. ત્યાં મિત્રો હવે આપણો આટ પણ ઠંડુ થઈ ગયું છે જે મોમોસની ચટણી બનાવવાની છે. તો હવે આપણે આને એક નાની જારમાં લઈ લેશું અને મિક્સરમાં આને બનાવી લેશું. આપણે આને મિક્સરમાં ક્રશ કરી લેશું. આવી રીતે નાની જારમાં જ કરવાનું છે. મિત્રો હવે આપણે આ ચટણીને જોઈ લેશું. સરસ થઈ ગઈ છે આપણી ચટણી. હવે આપણે આ બોલમાં આને કાઢી લેશું. જવા દેવાનું કાંઈ નથી, લઈ જ લેવાનું આમાંથી. હવે મિત્રો આપણે તેલ પણ ગરમ મૂક્યું છે ચટણીનું. હવે આપણે આને એમાં તેલ ગરમ થઈ ગયું છે. આપણે આ લસણની છે
બારીક સુધારેલ છે એ એમાં થવા દેશું. એને થોડી વાર એમાં સાતળશું. થોડું બ્રાઉન ઉપર આપણે આને થવા દેવાનું છે. આમાં તમને આદુની ટેસ્ટ તમને ગમતો હોય તો તમે આદુ પણ આમાં નાખી શકો છો. આદુની પેસ્ટ પણ નાખી શકો છો. અને સરસ બ્રાઉન ઉપર થવા દેવાનું છે આપણે. હવે આપણે આ બ્રાઉન ઉપર થઈ ગયું છે. હવે આપણે આ પેસ્ટને એમાં જવા દેશું. મસ્ત લસણની સુગંધ આવી ગઈ. આવી રીતે લો ફ્લેમ કરી નાખવાની છે. લો ટુ મીડિયમ જ આપણે આમાં રાખવાની છે. હવે આપણે આ લાલ મરચું પાવડર છે કાશ્મીરી એમાં જવા દેશું અને ખાંડને પણ જવા દેશું. વિનેગરને પણ આમાં જવા દેશું. વિનેગર હાજર ના હોય તો આપણે લીંબુ રસ પણ આમાં નાખી શકીએ છીએ. આવી રીતે એને એકાદ મિનિટ માટે રાખીશું. અને થોડું નિમક આપણે આમાં જવા દઈએ. આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. આવી રીતે હવે એકાદ મિનિટ માટે આપણે આને સાતળશું. મિત્રો આપણે એકાદ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું અને નીચે લઈ લેશું. બાઉલમાં આપણે આને લઈ લેશું. આ મોમો ચટણીને તમે ફ્રીજમાં પણ 7 થી 8 દિવસ રાખી શકો છો એરટાઈટ ડબ્બામાં. મિત્રો હવે આપણો લોટ સરસ થઈ ગયો છે. હવે થોડું આપણે આને તેલવાળો કરી લેશું. થોડું તેલ આમાં લગાવી લેશું. સરસ થઈ ગયો. હવે આપણે આને નાનું લેવાનું છે અને આપણે આની પૂરી બનાવવાની છે. મોમોસની આપણે પહેલાં પૂરી બનાવીશું. પછી તમારે જેવડું મોમોસ બનાવવું હોય એવડું તમે બનાવી શકો છો. એવું નહીં કે નાનું જ બનાવવાનું, થોડુંક મોટું પણ બનાવી શકો છો. પાટલામાં પણ થોડુંક તેલ લગાવી લેશું આપણે. આવી રીતે આછી બનાવવાની છે પૂરીને આપણે. આપણું આમાં સ્ટફિંગ રહી જાય એ રીતના આપણે આને આ પૂરી બનાવવાની છે.
મોમોસની. આવડી આપણે બનાવી લીધી મોમોસની પૂરી. હવે આપણે આમાં સ્ટફિંગ ભરવાનું છે. ને આમાં પાણી આમ ચારે બાજુ પાણી લગાવી લેવાનું છે. આવી રીતે આપણે પાણી લગાવી લેશું. પછી આને આવી રીતે પેક કરી દેવાનું છે. આવી રીતે સીલ કરી લેશું આપણે આખી મોમોસ. એકવાર બનાવીશું એટલે આવી રીતે પછી વાર ના લાગે. આવી રીતે પોટલી વાળ લેવાની છે આપણે મોમોસની. મિત્રો આપણે આ એક મોમોસ રેડી થઈ ગયું છે. હવે આવી રીતે આપણે બધા મોમોસને બનાવી લેશું. સરસ બની ગયું આપણું. આવી રીતે બનાવવાનું છે મોમોસ આપણું. મિત્રો આપણે આ બધા મોમોસને તૈયાર કરી લીધા. 3 મોટા કર્યા અને 3 નાના કર્યા. આપણે ગમે તે સાઈઝના કરી શકીએ છીએ. આપણે આ મેં 2-3 નાના કર્યા અને 2-3 મોટા કર્યા. 2 સાઈઝના મેં બનાવ્યા છે. હવે આપણે આમાં તેલ લગાવી લેશું. આ ઢોકળિયાની પ્લેટ છે. આવી રીતે આમાં આપણે તેલ લગાવી લેવાનું છે. હવે આપણે આ ઢોકળિયાનું મેં આવી રીતે આમાં પહેલાં જ પાણી મૂકેલું છે અને પાણી એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ પ્લેટને એમાં રાખી દઈશું. હવે આપણે આને આવી રીતે આમાં કરી લેવાના છે. આમાં આવી રીતે ગોઠવી લેશું બધા મોમોસને. હવે આપણે આને 6 થી 7 મિનિટ માટે આવી રીતે રાખીશું. મિત્રો હવે આપણે આપણા આ ઢાંકણને ખોલીને જોઈ લઈએ. આપણા મોમોસ રેડી થઈ ગયા છે. કલર બદલાઈ ગયો મોમોસનો એટલે આપણે મોમોસ ઓકે થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આપણા આ મોમોસને લઈ લેશું. મિત્રો આ મોમોસની ડીશ આપણે રેડી છે અને મોમોસની ચટણી પણ ઓકે થઈ ગઈ છે. તો આજે આ મોમોસ અને મોમોસની ચટણીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમે મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર.